હવે સંજ્ઞાઓ વિશે પણ જોઈ લઈએ. પરિપથની અંદર કેવા કેવા પ્રકારની સંજ્ઞાઓ યુઝ થાય છે? તો વિદ્યુત કોષની સંજ્ઞા છે, વિદ્યુત કોષ. પછી બેટરીની સંજ્ઞા છે, ઘણા બધા વિદ્યુત કોષ જોડાય એટલે બેટરી બને, બરાબર. પછી પ્લગ કડ, કડ એટલે સ્વિચ, પણ કેવી ખોલ્લી, જોડેલી નથી. અને પછી પ્લગ કડ કેવી બંધ, પરિપથમાં સરખી સ્વિચ ચાલુ કરીને સ્વિચ બંધ કરી કઈ રીતે ખબર પડે એ દર્શાવે છે, બરાબર. પછી તારનું જોડાણ, તારનું જોડાણ આપ્યું છે, જોડાણ વગર એકબીજામાંથી પસાર થતો, બરાબર, જમ્પ કરાયેલો. જોડાણ વગર એકબીજામાંથી પસાર થતો એટલે એકબીજા સાથે જોડેલા ના હોય એવા. પછી વિદ્યુત બલ્બ, વિદ્યુત બલ્બ. આર અવરોધ, અવરોધ કઈ રીતે બતાવું છું. પછી ચલિત અવરોધ, એ મીટરને કઈ રીતે દર્શાવવામાં આવે પરિપથમાં, અને વોલ્ટ મીટરને કઈ રીતે દર્શાવવામાં. ઓકે, લે તો અહીંયા જુઓ, વિદ્યુત કોષ એટલે એક વિદ્યુત કોષની વાત કરી છે આપણે, જે પરિપથમાં આ રીતે જોડીએ છીએ ને, એક મોટો છેડો એક નાનો છેડો. તો મોટા છેડાને ધન છેડો કહેવાય, નાનાને ઋણ, આને કહેવાય વિદ્યુત કોષ. પણ એક કરતાં વધારે વિદ્યુત કોષ જોડો એટલે બેટરી બની જાય. એક કરતાં વધારે વિદ્યુત કોષ જોડે શું બની જાય? બેટરી. દાખલા તરીકે બીજા નંબરમાં, છે પ્લસ માઇનસ, પ્લસ માઇનસ, પ્લસ માઇનસ, આવી સળંગ જોડો એક કરતાં વધારે એટલે શું બની ગયું કહેવાય? બેટરી. અને શું કહેવાય? બેટરી કહેવાય. પણ જો છેલ્લે તો જો આ બાજુનો પ્લસ અને આ બાજુનો માઇનસ જ હોય, બંને બાજુ પ્લસ આવે નહીં, કેમ કે કોઈ પણ જગ્યાએ બેટરી જોડો તો એક પ્લસ ને એક માઇનસ જ હોય. પણ બેટરીનો ફરક શું છે? એના અંદર એક કરતાં વધારે વિદ્યુત કોષ આવેલા હોય છે. ઓકે, પ્લગ કળ, કળને કઈ રીતે દર્શાવવાની પરિપથમાં? તો પરિપથમાં કળ આ રીતે દર્શાવવાની. સ્વિચ, જો આની અંદર ટપકું કરેલું હોય તો સ્વિચ ચાલુ, ટપકું કર્યું હોય તો સ્વિચ ચાલુ, ટપકું ના કર્યું હોય તો સ્વિચ બંધ. હવે બંધનો મતલબ ખુલ્લી. આમાં કળ કેવી વસ્તુ છે ખબર છે? કળ એક આટલી નાની હોલ જેવી કે આવે, અને એના અંદર એ હોલની અંદર હું પિન લગાવી દઉં ને એટલે એ કનેક્શન થઈ ગયું કે આખું, અને ના લગાવું ને તો એ સર્કિટરી તૂટેલી કહેવાય, બ્રેક કહેવાય. એમનું કનેક્શન હોય નહીં, એમનું કનેક્શન કોના કારણે થાય ખબર છે? એ પિન લગાવી દઉં ને એટલે કનેક્શન થઈ જાય, કેમ કે પિન પણ ધાતુની આવે, અને ધાતુની પિન આવે એટલે એના કારણે સુધી પરિપથ પૂરું થઈ જાય, સમજી ગયા કે નહીં? તો આને જ્યારે પિન કાઢી નાખી હોય ત્યારે કળ ખુલ્લી કહેવાય, અને કળ ખુલ્લી કહેવાય મતલબ સ્વિચ બંધ કહેવાય. કળ ખુલ્લીનો મતલબ શું કહેવાય? સ્વિચ બંધ છે. આપણે જે સ્વિચ બંધ કરીએ કે નહીં એ આ બતાવે છે ખુલ્લી કળ. અને પ્લગ કળ બંધ, બંધ કઈ રીતે દર્શાવવાની? તો કશું નહીં કરવાનું, આ રીતે બનાવીને એના ઉપર એક ટપકું કરી દેવાનું. આનો મતલબ પિન લગાવી દીધી છે એટલે પ્રવાહનું વહન થાય છે. આમાં ના થાય, કળ કાઢી નાખો એટલે ના થાય, કળ ફિટ કરો એટલે થઈ જાય. તારનું જોડાણ, તાર કઈ રીતે જોડવામાં આવે? ધારો કે આ એક તાર છે, એની સાથે અહીંયાથી ત્રણ તાર ભેગા થાય છે એક જગ્યાએ, એક આ બાજુથી આવે, એક આ બાજુથી આવે, એક આ બાજુથી, અને આ રીતે જોડવામાં આવે છે એકબીજા સાથે. પણ એકબીજામાંથી ના જોડેલા હોય એવા તારની વાત કરો, જેમ કે એક તાર આ બાજુ જાય છે, બીજો તાર ઉપરથી આવે છે, પણ એને જોડાતો નથી, એને કનેક્ટ નથી કર્યો. તો કનેક્ટ ના કર્યો હોય તો શું કરવું પડે? આમ જમ્પ કરાવવો પડે. શું કરાવવું પડે? જમ્પ. આ રીતે ના દોરી શકો, ધ્યાન આપજો. જો આમ દોર્યો તો એનો મતલબ શું ખબર છે? આ બધે જોડાઈ ગયો, આ બધે જોડાઈ ગયો એવો થાય એનો મતલબ. તો આ રીતે દોરવાનો નહીં. કઈ રીતે દોરવાનો? તો કે અહીંયાથી લઈ અને એ આમ જમ્પ કરાવવાનો. આનો મતલબ થાય આ બંને તાર, ઊભા અને આડા તાર, એકબીજા સાથે જોડેલા નથી, બરાબર. તો જોડાયા વગરને તો જોડેલા વગરલા, બરાબર. એ એકબીજા ઉપરથી પસાર થતા હોય. વિદ્યુત બલ્બને કઈ રીતે દર્શાવશું પરિપથમાં? તો બલ્બને આ રીતે કંઈક દર્શાવી દેવાનું, આ બલ્બ છે એવું સમજવાનું, સમજી લેવાનું, બરાબર. ધારો કે અવરોધ કઈ રીતે દર્શાવવાનો? તો કે રસ્તામાં આવતો બમ્પ, એ અવરોધ જ છે ને. રસ્તામાં આવે એ બમ્પને શું કહેવાય? આપણે અવરોધ જ કહેવાય. તો એ આ બમ્પ બનાવ્યો, પણ કેવા બનાવવાના? ઝિગઝેગ, આમ ખાંચાવાળા, ઓ આમ મસ્ત બમ્પ નહીં બનાવવાના, સમજી ગયા? કે તમે એમ કહો સાહેબ તમે તો બમ્પ કીધો, બમ્પ તો અમારા રોડ ઉપર તો આવા બમ્પ છે, અમુક પછી રહી જશે તો આવા બનાવજે, અમારી ગાડી અમારા રોડ ઉપર તો આવડા મોટા બમ્પ છે.
बराबर अमे तो ते कीधु प्रमाण कही ते भाव से अमे भणसू ते अमरा गुरु एवं कहो पासा तो ये वक्त आ बम्प बनावा है खाँचा वाला जबरदस्त बराबर आवा बम्प अपना रोड पर आता नहीं तो आ रीते जीगजेग मार्गे दर्शाई दिए आप अवरोध कहें हम चलित अवरोध चलित इतने शूँ खबर है एनु मूल्य बदलाई सके एवं तमारे एनु मूल्य बदलाव हो तो बदलाई सकते आनु मूल्य बदले नहीं तो चलित अवरोध बनाव हो तो अवरोध तो बनावानो पण एना उपर आम लीटू मारो आम तीर मारो आ तीर नो मतलब एवो थाय छे के तमे आ अवरोधनु मूल्य बदलाई सको छो चलित नो मतलब कोई पण चलित शब्द आवे एटले एनु मूल्य बदलातु होय खबर पड़े एनु मूल्य शुं थतुं होय बदलातु होय आपणे चल कहीए छीए ने चल चल अने अचल आवो शब्द नथी वापरता अचलनु मूल्य बदलाय नहीं चलनु बदलाय एनु कोई पण होय शके छे तो आनु मूल्य बदलाय छे चलित छे अवरोध छे पण केवो चलित चलो ए मीटर ने कई रीते दर्शाजो तो कि ए मीटर ने दर्शावा माटे ओके ए मीटर तो आ सर्किट नो एक वायर छे गोल राउंड करवानो अने आइकन दर्शावानो ए आनो मतलब तमे परिपथ में शू जोड़ियो छे ए मीटर जोड़ियो शू जोड़ियो छे ए मीटर हाँ एना छेड़ा हो एक प्लस छेड़ो एक माइनस छेड़ो ए प्रमाण हो बराबर तो आ प्रमाण दर्शाई सकी पछी वोल्ट मीटर तो ये प्रमाण वोल्ट मीटर में शू करने तो कि आ रीते परिपथ बनाव आम गोल राउंड बनाव आना परिपथ कनेक्ट करवानो जो कनेक्ट नहीं करें तो मतलब तमे जोड़ी नहीं तार बाजू में मिल दीधो से मीटर ने पेला ए मीटर की बाजू में तार मूक दीदी धीमे करें एवं कहवा एक्जेक्ट आम कि आम शू करवानो छे कूदी टच करवानो टच ना करो तो शू कहवा तो कि आ एक वोल्ट मीटर मूक्यू है आ वोल्ट मीटर धन और ऋण जोड़ो है और आईकन लाइ तार आईकन आई शू कर दीदो मिल दी पी स्वीच पड़ो चम प्रवाह चालू नहीं ना थे भाई कई रीते थे जोड़ो खरा पहला फिट तो करो एना एट्ले सर्किट पण केवी बनावानी परफेक्ट साची एकदम जोड़वानी बराबर अमारा एक साहेब हता वोल्टमीटर ने वी वडे दर्शावशो अमे आवी परिपथ दोरी जईए ने आखू सर्किट दोरी जईए मस्त मजानो सर्किट दोर्या पछी जो आयकन ना दोरी होय टच ना करी होय खोटू पाड़े आ तो तमे दोर्यु नथी तो भाई प्रवाह क्यांथी पसार थयो अने तमारो प्रयोग कई रीते थयो एम के आ दोर्यु नथी एमां प्रयोग कई रीते थयो उलट जोड्यो होय पेला हम वायर जोड्यो होय पण तमे आयन ज जोड्यू तो प्रयोग कई देतो एवं कहवा अने प्रयोग खोटो पाड़े आखो विचारो एटले नानानी वस्तुने ध्यान राखो बराबर तो आ हता परिपथनी अंदर जे तमे संज्ञाओ बनावो छो बेटरीनी होय स्विचनी होय अवरोधनी होय चलित अवरोध होय के एमीटर वोल्टमीटर एने आ रीते दर्शावामां आवे छे बराबर बधी संज्ञाओ याद राखजो प्रश्न आमांथी पण पूछातो होय संज्ञा दोरवानी अथवा आकृतिमां दर्शायेली संज्ञा छे ने जे एवुं पण पूछे खबर पड़ी ओके चलो